નમસ્કાર મિત્રો, માયસેલ્ફ કેતન ચોટલિયા। મિત્રો, ઘણા લોકોને માઇક્રોસોફ્ટ એક્સેલનો ઉપયોગ કરવાની ડેઇલી જરૂર પડતી હોય છે। યસ, તમારી આસપાસના સર્કલમાં તમે ઘણા એવા લોકો જોયા હશે જેને દરરોજ માઇક્રોસોફ્ટ એક્સેલની જરૂર પડે છે અને અમુક એવી ટ્રીકથી એ લોકો અજાણ હોય છે। યસ, જો એ ટ્રીક વાપરવામાં આવે તો તમારું કામ ઘણું સરળ બને છે, સાથે સાથે તમારો ટાઈમ પણ બચે છે। યસ, તો આ વિડીયોમાં આપણે એ ટાઈપની ટ્રીક જોઈશું જેથી તમારું કામ પણ બને સરળ અને સાથે તમારી ટાઈમની પણ બચત થાય। તો વધીએ આજના ટોપિક પર। મિત્રો, ઘણીવાર માઇક્રોસોફ્ટ એક્સેલમાં કંઈક આ ટાઈપની પણ જરૂર પડે છે, જેમ કે જે તમારું લખાણ દેખાય છે એને સિલેક્ટ કરીને આપણે ફરતી બોર્ડર આપવા માંગતા હોઈએ છીએ, જેના માટે આપણે અહીંથી ઓપ્શન સિલેક્ટ કરતા હોઈએ છીએ, આઉટસાઇડ બોર્ડર। યસ, તમારે આ ટાઈપની કંઈક જરૂર પડે તો એના માટે હવે તમારે આ ઓપ્શન સિલેક્ટ કરવાની જરૂર નથી। સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે Ctrl+Shift+7। યસ, Ctrl+Shift+7 ની મદદથી તમે મેળવી શકશો આઉટસાઇડ બોર્ડર જે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો। મિત્રો, ઘણીવાર તમારે આઉટસાઇડ બોર્ડર કરવાની નહીં પરંતુ ઓલ બોર્ડર કરવાની જરૂર પડે, તો એના માટે સિમ્પલી આપણે સિલેક્ટ કરતા, ત્યારબાદ ટેબલમાં આપણે સિલેક્ટ કરતા ઓલ બોર્ડર। યસ, આવી રીતે આપણે આખા ટેબલમાં બોર્ડર કરતા હતા, પણ હવે આપણે ટ્રીકની મદદથી ડાયરેક્ટ બોર્ડર કઈ રીતે આવે એ જોઈએ। તો એના માટે સિમ્પલી તમારે ટેબલને સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ અલ્ટર સાથે HBA। યસ, આવી રીતે અલ્ટર સાથે HBA ક્લિક કરવાથી તમે મેળવી શકશો આખા ટેબલ ફરતે ઓલ બોર્ડર। મિત્રો, ઘણીવાર એક્સેલમાં તમારે ફોર્મેટિંગ વાળું ટેબલ લાવવાનું થાય। યસ, તો એ પણ પોસિબલ છે। સિમ્પલી તમારે ટેબલને સિલેક્ટ કરવાનું છે, ત્યારબાદ કીબોર્ડ પરથી પ્રેસ કરવાનું છે Ctrl+T। જેવું તમે Ctrl+T પ્રેસ કરશો એટલે તમને ક્રિએટ ટેબલ નામનો ઓપ્શન જોવા મળશે અને જેમાં તમને ડેટા રેન્જ ઓટોમેટિક સિલેક્ટ થયેલી જોવા મળશે। ત્યારબાદ આપણે પ્રેસ કરીશું ઓકે। યસ, તમે આ રીતે ફોર્મેટિંગ વાળું ટેબલ પણ મેળવી શકશો, સાથે સાથે તમારી ચોઈસ પ્રમાણે કોઈ બી ફોર્મેટિંગ પણ તમે સિલેક્ટ કરી શકો છો। યસ, તો આવી રીતે શોર્ટકટ કીની મદદથી Ctrl+T ની મદદથી તમે ડાયરેક્ટ આ ટાઈપનું ટેબલ બનાવી શકશો ખૂબ જ ઓછા ટાઈમમાં। મિત્રો, ઘણીવાર એક્સેલમાં કામકાજ કરતી વખતે આપણે કોઈ સેલની અંદર લખાણ લખતા હોય, જેમ કે અત્યારે હું C3 સેલમાં લખાણ લખી રહ્યો છું મોબાઈલ નંબર। તો આવા ટાઈમે તમે નોટિસ કરેલું હશે સેલની સાઇઝ કરતાં તમારું લખાણની સાઇઝ વધી જાય છે। એવા ટાઈમે નોર્મલી આપણે અહીંયા C અને D વચ્ચે આપણે કર્સર રાખીએ છીએ અને લખાણને એડજસ્ટ કરીએ છીએ સેલની સાઇઝ પ્રમાણે। કર્યું છે ને આવું? યસ, આવું રૂટીન લાઈફમાં દર વખતે જરૂર પડે છે। તો આ ટાઈપનો કન્સેપ્ટ ઓછા ટાઈમમાં કઈ રીતે કરી શકાય એ જોઈએ। તો એના માટે સિમ્પલી તમારે C3 સેલ પર કર્સર રાખવાનું છે, ત્યારબાદ કીબોર્ડ પર પ્રેસ કરીશું Alt+HOI। યસ, તમે જોઈ શકો છો સિમ્પલ એવી નાની એવી ટ્રીકની મદદથી તમે આ પ્રકારનું કામકાજ કરી શકશો। હવે મિત્રો, આપણે મોબાઈલ નંબર જે લખેલું છે એ સેલની અંદર આપણે એન્ટર કરીશું। તો એના માટે નોર્મલી તમે ડબલ ક્લિક કરતા હશો, કરો છો ને? યસ, પણ હવે તમારે સેલની અંદર લખાણ લખેલું હોય અને લખાણમાં તમારે ચેન્જ લાવવો હોય તો એના માટે આપણે ફંક્શન કી ઉપયોગ કરીશું F2। યસ, F2 ની મદદથી તમે ડાયરેક્ટ સેલની અંદર જઈ શકશો। હવે ઘણીવાર તમારે એવી પણ જરૂર પડે, તમારે સેલની અંદરના લખાણના પહેલા અક્ષર પર જવું છે। યસ, તો એના માટે તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે હોમ બટન। યસ, તમે હોમ બટનની મદદથી ડાયરેક્ટ પહેલા અક્ષર પર જઈ શકશો। સેમ આવી રીતે તમારે સેલની અંદર આવેલા લખાણમાં લાસ્ટ અક્ષર પર જવું છે, તો એના માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે એન્ડ બટન। યસ, તમે જોઈ શકો છો આવી રીતે આપણે સેલની અંદર આવેલા લખાણમાં આગળ જવા માટે અને ડાયરેક્ટ પાછળ જવા માટે આપણે હોમ કી અને એન્ડ કીનો ઉપયોગ કરીએ છીએ। અને મિત્રો, ઘણીવાર એક્સેલમાં કંઈક આ રીતે પણ બનતું હોય છે। ફોર એક્ઝામ્પલ, આપણું કર્સર હોય છે C3 સેલ પર, યાની કે આપણું કર્સર એક્ટિવ છે C3 સેલ પર અને ઘણીવાર આપણે સ્ક્રોલ બારની મદદથી નીચે જતા હોઈએ છીએ। હવે અચાનક આપણે ભૂલી ગયા હોઈએ છીએ કે આપણું સેલ ક્યાં હતું, તો એ તમારે લાવવા માટે સિમ્પલી તમારે કીબોર્ડ પર પ્રેસ કરવાનું છે કંટ્રોલ સાથે બેકસ્પેસ કી। યસ, તમે જોઈ શકો છો જ્યાં તમારું એક્ટિવ સેલ હતું ત્યાં જ તમારું કર્સર ફરીથી મળી જશે કંટ્રોલ સાથે બેકસ્પેસ કીની મદદથી।
મિત્રો ઘણીવાર જ્યારે તમે માઇક્રોસોફ્ટ એક્સેલમાં કામકાજ કરતા હોય અને એવા ટાઈમે તમારે કોઈ રોને સિલેક્ટ કરવાની થાય તો નોર્મલી આપણે એ નંબરિંગ પર સિલેક્ટ કરતા હોઈએ છીએ. જેમ કે મારે 9 નંબરની રોને સિલેક્ટ કરવી હોય તો 9 નંબર પર ક્લિક કરીશ એટલે આ રીતે તમને રોનું સિલેક્શન જોવા મળશે. તો હવે શોર્ટકટ કીની મદદથી તમે 9 નંબરની રો કઈ રીતે સિલેક્ટ કરી શકો એ જોઈએ. તો માની લો તમારું કર્સર 9 નંબરની રો પર છે તો એવા ટાઈમે સિમ્પલી તમારે પ્રેસ કરવાનું છે કીબોર્ડની મદદથી શિફ્ટ સાથે સ્પેસ. યસ, તમે આવી રીતે શિફ્ટ સાથે સ્પેસનો ઉપયોગ કરવાથી રોને સિલેક્ટ કરી શકશો. આવી રીતે તમારે કોલમને સિલેક્ટ કરવી હોય, માની લો તમારે જી નામની સેલને જી નામના કોલમને તમારે સિલેક્ટ કરવી છે તો એના માટે સિમ્પલી તમારું કર્સર હોવું જરૂરી છે જી કોલમમાં. ત્યારબાદ આપણે પ્રેસ કરીશું કંટ્રોલ સાથે સ્પેસ. યસ, તમે જોઈ શકો છો કંટ્રોલ સાથે સ્પેસ કીનો ઉપયોગ કરવાથી તમે જી કોલમને સિલેક્ટ કરી શકશો ખૂબ જ ઓછા ટાઈમમાં. તો મિત્રો આવી રીતે આપણે સિમ્પલી રીતે કીબોર્ડની મદદથી રો અને કોલમને સિલેક્ટ કરી શકીએ છીએ એક્સેલમાં. આવી રીતે ઘણીવાર તમારે ફોર્મેટિંગ થયેલા ટેબલમાં પણ રો અને કોલમને સિલેક્ટ કરવાનું થાય તો સેમ એ શોર્ટકટ કી વાપરવાની છે. તો જેમ આપણે રોને સિલેક્ટ કરવા માટે શિફ્ટ સાથે સ્પેસનો ઉપયોગ કર્યો એ જ રીતે અત્યારે હું 2 નંબરની રોને સિલેક્ટ કરું છું જે આપણી ટેબલમાં છે. તો એના માટે શિફ્ટ સાથે સ્પેસ પ્રેસ કરીશ. યસ, તમે જોઈ શકો છો ઓનલી તમને સિલેક્શન જોવા મળશે આપણા ફોર્મેટિંગ થયેલા ટેબલમાં. સેમ આવી રીતે મારે નેમમાં D5 પર આપણું કર્સર છે તો હું પ્રેસ કરીશ કંટ્રોલ સાથે સ્પેસ. યસ, આવી રીતે તમે ફોર્મેટિંગ થયેલા ટેબલમાં કોલમને પણ સિલેક્શન મેળવી શકશો. યસ મિત્રો, તો આ બેનિફિટ છે શોર્ટકટ કીની મદદથી. તો આશા રાખું છું આ વિડીયોમાં તમને કંઈક નવી ઇન્ફોર્મેશન મળી હશે અને ખાસ કરીને જે લોકો રૂટીનમાં એક્સેલ વાપરે છે એમના માટે આ વિડીયો ખૂબ જ કામનો છે. મળીશું આવનારા વિડીયો પર. થેન્ક યુ, આભાર.